હાય ફ્રેન્ડ્સ, હેપી ક્રિસમસ. વલસાડ મોબાઈલ ગેલેરીમાં હમણાં અવનવી સ્કીમ ચાલી રહી છે, જેમાં એમઆઈની કોઈ પણ પ્રોડક્ટ તમે પરચેસ કરશો તેમાં તમને આકર્ષક ગિફ્ટ મળશે. ઓપ્પોના મોબાઈલ પર સ્ક્રેચ કૂપન છે, સેમસંગ અને વિવોમાં કેશ ડિસ્કાઉન્ટ ચાલી રહ્યા છે. આ બધી ઓફર જેન્યુન છે ને તમને એટ અ ટાઈમ મળશે. આ સિવાય બજાજ ફાઇનાન્સની સ્કીમ પર આપણા ત્યાં અવેલેબલ છે. બજાજના મોબાઈલમાં તમને 40,000 સુધીનું કેશબેક પણ હમણાં છે, તે પણ મળી શકે છે તમને બેનિફિટ. તો આપ પ્લીઝ અમારા શોરૂમની એકવાર મુલાકાત લો અને આ બધી સ્કીમનો લાભ ઉઠાવો.